તો શ્રી શ્રી રાધા ગોવિંદ ના ચરણોમાં પ્રણામ કરી અને શરૂઆત કરીએ. ખૂબ સુંદર શોભી રહ્યા છે રાધા ગોવિંદ. તો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન મેંગલુરુ કુલાઈ તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુરુના ચરણોમાં આશીર્વાદ લઈએ, ભગવાનના ચરણોમાં આશીર્વાદ લઈ અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપઃ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમलं શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री वासादि गौर भक्त वृंद. महामंत्र ने આપણે બધા સાથે બોલશું. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण माताजी. हरे कृष्ण हरे कृष्ण माताजी. दंडवत प्रणाम. दंडवत प्रणाम बधाने. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत्. शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः. हृद्यन्तः स्थो यः भद्राणि विधुनोति सुहृत्सताम्. भद्राणि विधुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी.
તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. અને નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર અને અભદ્ર કલ્યાણ દૂર થાય છે અને આપણે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકીએ છીએ. આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો પ્રભુ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અનંત પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, કુંભ સપ્તર્ષિ માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હિરણમય કેશવી માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, જગન માતા જયશ્રી માતાજી, નૈના નડિયાદરા માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, કુલવતી સુદેવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, ભાવસિંધુ શ્રી ચેતન્ય પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, નીતુ જરીવાલા માતાજી, નિહલ પંચાલ માતાજી, વિશાલ આહિર પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, હેમા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, જિગીસા પટેલ માતાજી, મોહનસિંહ પ્રભુજી, શશી ઉદેશી માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, ઉષાબેન માતાજી, કોમલ ગોર માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, ભાવના વાઘેલા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, નિકેતા મોદી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, હેતલ વસિયા માતાજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, અલ્પા ગોર માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી. ટોટલ 54 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને જપ યજ્ઞમાં જોડાયેલા તમામ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે, અભિનંદન છે. આજનો આપણો શ્લોક છે, આપણે આજે 12, 13, 14, 15 અને 16 મતલબ કે ટોટલ 12 થી 16 શ્લોક લેવાના છે. તો આપણે પહેલા 12મો શ્લોક લઈએ અને પછી 13 થી 16 એક સાથે છે, તો એ રીતે લઈશું. ધર્મસ્ય મમ તુભ્યં ચ કુમારાણાં ભવસ્ય ચ વિજ્ઞાનસ્ય ચ સત્વસ્ય પરસ્યાત્મા પરાયણમ. આ રીતે બોલાશે. એમાં બહુ ખાસ કોઈ જોડણીઓ ને એવું છે નહીં, એટલે ખૂબ સરળ છે શ્લોક. ઓકે, શરૂઆત કરીએ. તો આજે આપણે 12 થી 16 શ્લોક લેવાના છે. તો આઈ થિંક આપણે 3 પ્રભુજી અને 3 માતાજી એ રીતે આપણે બોલાવીશું. ને પછી 13, 14, 15, 16 છે એમાં પણ 3 પ્રભુજી અને 3 માતાજી એવી રીતે બોલાવશું. તો આપણે ખૂબ સરસ રીતે શ્લોકો બોલી શકીશું ને આગળ આપણે શ્લોકોને સમજી શકીશું. તો શરૂઆત કરીએ. ધર્મસ્ય મમ તુભ્યં ચ કુમારાણાં ભવસ્ય ચ વિજ્ઞાનસ્ય ચ સત્વસ્ય પરસ્યાત્મા પરાયણમ. ધર્મસ્ય મમ તુભ્યં ચ કુમારાણાં ભવસ્ય ચ વિજ્ઞાનસ્ય ચ સત્વસ્ય પરસ્યાત્મા પરાયણમ.
विज्ञानस्य च सत्त्वस्य परायणम् प्रभुजी धर्मस्य मतुभ्यं च कुमाराणां भवस्य च धर्मस्य मम तुभ्यं च भवस्य च विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् धर्मस्य मम तुभ्यं च कुमाराणं भवस्य च विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् धर्मस्य मम तुभ्यं च कुमाराणां भवस्य च विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् धर्मस्य मम तुभ्यं च कुमाराणां भवस्य च विज्ञानस्य च सर्वस्य परस्यात्मा परायणम् विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् धर्मस्य मम तुभ्यं च कुमाराणां भवस्य च धर्मस्य मम तुभ्यं च भवस्य च विज्ञानस्य च सत्त्वस्य परस्यात्मा परायणम् विज्ञानस्य च सत्त्वस्य धर्मस्य मम तुभ्यं च कुमाराणां भवस्य च धर्मस्य मम तुभ्यं भवस्य च ज्ञानस्य सत्त्वस्य परस्यात्मा परायणम् તેરમો શ્લોક લઈશું બધા એક સાથે શ્લોક લઈ લઈએ પછી શબ્દાર્થ અને ભાવાર્થ લઈ લઈશું અહમ ભવાન ભવશ્ચૈવ त इमे मुनयो ग्रजाः बोलो
अहं भवान् भवस्यैव मृगयाग्रजाः सुरासुर नरा नागाः खगामृग सरीसृपाः अहं भवान् भवश्चैव त इमे मुनयो ग्रजाः अहं भवान् भवस्यैव सुरासुर नरा नागाः खगामृग सरीसृपाः प्रभुजी અને માતાજી अहं भवान् भवश्चैव त इमे मुनयो व्रजः अहं भवान् भवस्यैव सुरासुर नरा नागाः खगामृग सरीसृपाः अहं भवान् भवस्यैव त इमे मुनयो ग्रजाः सुरासुर खगामृग सरीसृपाः अहं भवान् भवश्चैव त इमे मुनयो ग्रजाः अहं भवान् सुरासुर नरा नागाः खगामृग सरीसृपाः अहं भवश्चैव इमे मनुयो ग्रजाः अहं भवान् भवस्यैव इमे मुनयो ग्रजाः सुरासुर नरा नागाः खगामृग सरीसृपाः अहं भवश्चैव त इमे मनयोग्रजः अहं सुरासुर नर नागः खगा मृग सरीसृपः अहं
હા, બોલાવી લો માતાજી. પછી આપણે 14મો શ્લોક લઈએ. ત્રણ પ્રભુજી અને 3 માતાજી બોલાવશે અલગ અલગ શ્લોક. અહમ ભવાન ભવશ્ચૈવ ત ઈમે મુનયોગ્રજાઃ અહમ ભવાન ભવશ્ચૈવ તૈમે મુનયો વ્રજાઃ સુરાસુર નરા નાગઃ ખગામૃગ સરીસૃપાઃ સુરાસુર નરાનાગ સરીસૃપાઃ. 14મો શ્લોક લઈએ. ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાધરાશ્ચારણા દ્રુમાઃ ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાધરાશ્ચારણા દ્રુમાઃ તો વિદ્યાધરામાં આપણે જોડણી છે એટલે વિદ્યાધરાશ્ચા ધરાસ અડધો બોલવાનો છે. વિદ્યાધરાશ્ચારણા દ્રુમાઃ એ રીતે બોલાવશે. હા, એ રીતે બોલાવશે. તો 3 પ્રભુજી અને 3 માતાજી બોલાવશે. ગંધર્વાપ્સરસુ યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ પશવઃ પિતરઃ સિદ્ધાઃ વિદ્યાધરારક્ષારણા દ્રુમાઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાધરાશ્ચારણા ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગઃ ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાધરાશ્ચારણા દ્રુમઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાધરાશ્ચારણા દ્રુમાઃ ગંધર્વસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ ગંધર્વાપ્સરસો યક્ષા રક્ષો ભૂત ગણો રગાઃ પશવઃ પિતરઃ સિદ્ધા વિદ્યાદ્રાણશ્ચારણા દ્રુમઃ
पशवः पितरः सिद्धा विद्याधराश्चारुमाः गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूत गणोरगः गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूतगणोरगः बसवः पितरः सिद्धा विद्याचारणा द्रुमाः पशवः पितरः सिद्धा गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूत गणोरगः गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूतगणोरगः पशवः पितरः सिद्धा विद्याधराश्चारणा पितरः सिद्धा गन्धर्वास्परशो यक्षा रक्षो भूत गणोरगः गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूतगणोरगः पशवः पितरः सिद्धा विद्यादाचारणा द्रुमः पशवः पितरः सिद्धा विद्याधराश्चारणा द्रुमः रक्षो भूतगणोरगः गन्धर्वाप्सरसो यक्षा रक्षो भूतगणोरगः पितरः सिद्धा विद्याचारणा पितरः सिद्धा विद्याधराश्चारणा द्रुमः 15મો શ્લોક લઈશું. અન્યે ચ વિવિધા જીવા જલસ્થલ નભૌકસઃ अन्ये च विविधा जीवा ગ્રહક્ષર કેતવસ્તારાસ તડિતઃ સ્તન ઈત્નવઃ अन्ये च विविधा जीवा जलस्थल नभौकसः अन्ये च विविधा जीवा ग्रहक्षर केतवस्तारास् तडितः स्तन ईत्नवः ત્રણ પ્રભુજી ને ત્રણ માતાજી. अन्ये च विविधा जीवा जलस्थल नभौकसः अन्ये च विविधा जीवा जलस्थल नभौकसः ग्रहक्षर केतवस तरास
तडितः स्तनयेन्नवः अन्ये च विविधा जीवा जलस्थलभौकसः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः ग्रहर्क्षकेतवस्तरास् पीडितः स्तनयिन्कवः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः ग्रहर्षकेतवस्तारा तडितः अन्ये च विविधा जीवा जलस्थलानभौकशः अन्ये च विविधा जीवा जलस्थलानभौकसः ग्रहक्षार्केतवस्तरात् तडितः स्तनयित्नवः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः ग्रहक्षरकेतवस्तरात् तडितः स्तनयिन्दवः अन्ये च विविधा जीवा जलस्थनलनभौकसः अन्ये च विविधा जीवा जलस्थलनभौकसः ग्रहक्षकेतवस्तरस तडितः स्तनयितवः सोळमो श्लोक લઈએ. सर्वं पुरुष एवेदं भूतं भव्यं भवच्यत तेनेदमावृतं विश्वं तस्तेमधितिष्ठति सर्वं पुरुष एवेदं
ભૂતમ ભવ્યમ ભવચ્ચ યત સર્વં વેદમ ભવ્યં ભવ્યમ ભવચ્ચયત તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ તેનેદમાવૃतं વિશ્વં તો બે પ્રભુજી અને બે માતાજી બોલાવી લો શ્લોક. શ્રી કૃષ્ણ. સર્વં પુરુષ એવેદં ભૂतं ભવ્યં ભવચ્ચયત સર્વં પુરુષ એવેદં ભવ્યં ભવચ્ચયત તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિં દિતિષ્ઠતિ સર્વં પુરુષં એવેદં ભૂતં ભવ્યં ભવચ્ચયત પુરુષેવેદં ભવ્યં ભવચ્ચયત તેનેદમાવૃતમં વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ સર્વં પુરુષ એવેદં ભૂતં ભવ્યં ભવચ્ચયત સર્વં પુરુષેવેદં ભવ્યં ભવચ્ચયત તમાવૃતં વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ સર્વં પુરુષૈવેદં ભૂતં ભવ્યં પુરુષૈવેદં ભૂतं ભવ્યં ભવચ્ચયત તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ સર્વં પુરુષ એવેદં ભૂતં ભવ્યં ભવચ્ચયત સર્વં પુરુષેવેદં ભૂतं ભવ્યં ભવચ્ચયત તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ તેનેદમાવૃतं વિશ્વં વિતસ્તિમધિતિષ્ઠતિ. સુંદર. આપણે છેલ્લે વિતસ્તિ મધિતિષ્ઠતિ બે ત્રણ શબ્દોને આપણે છૂટા પડેલા હતા. તો આપણે બોલવામાં શ્લોક આપણને ઈઝી પડે. તો આપણે શબ્દાર્થ લઈશું. બારમા શ્લોકના આપણે પહેલા શબ્દાર્થ લઈએ. ધર્મસ્ય ધાર્મિક નિયમોનું કે યમરાજનું? ધર્મસ્ય
એ યમરાજનું મમ મારું, મમ મારું, તુભ્યમ તારું, તુભ્યમ તારું, ચ અને ચ અને કુમારાણામ 4 કુમારોનું, કુમારાણામ 4 કુમારોનું, ભવસ્ય શિવજીનું, ભવસ્ય શિવજીનું, ચ અને અને વિજ્ઞાનસ્ય અધ્યાત્મ જ્ઞાનનું, વિજ્ઞાનસ્ય આત્મજ્ઞાનનું, ચ પણ ચ પણ સત્વસ્ય સત્યનું, સત્વસ્ય સત્યનું, પરસ્ય વિરાટ પુરુષનું, પરસ્ય વિરાટ પુરુષનું, આત્મા ચેતના, આત્મા પરાયણમ આશ્રિત, પરાયણમ આશ્રિત. અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. વળી તે વિરાટ પુરુષની ચેતના ધાર્મિક સિદ્ધાંતો મારા, તમારા તથા 4 કુમારો સનક, સનાતન, સનતકુર્મા તથા સનંદનનું નિવાસ સ્થાન છે. એ ચેતના સત્ય તથા આધ્યાત્મ જ્ઞાનનું પણ નિવાસ સ્થાન છે. તેર થી 16 શ્લોકના આપણે શબ્દાર્થ લઈએ છીએ. અહમ હું, અહમ હું, ભવાન આપ, ભવાન આપ, ભવઃ શિવજી, ચ અને એવ નક્કી, એવ નક્કી, તે તેઓ, ઈમે બધા, ઈમે બધા, મુનયઃ મહર્ષિયો, મહર્ષિયો, અગ્રજાઃ તમારા પહેલા જન્મેલા, અગ્રજાઃ તમારા પહેલા જન્મેલા, સુર દેવો, દેવો, અસુરો, અસુરો, નરાઃ મનુષ્યો, નરાઃ મનુષ્યો, નાગાઃ નાગલોકના નિવાસીઓ, નાગાઃ નાગલોકના નિવાસીઓ, ખગાઃ પક્ષી, પક્ષી, મૃગ પશુ, પશુ, સરીસૃપાઃ પેટે સરકનારા સર્પો, સરીસૃપાઃ પેટે સરકનારા સર્પો, ગંધર્વ અપ્સરસઃ યક્ષા રક્ષાઃ ભૂતગણ ઉરગાઃ પશવઃ પિતરઃ સિદ્ધાઃ વિદ્યાધરાઃ ચારણાઃ બધા જુદા જુદા લોકના વાસીઓ, ગંધર્વ યક્ષા રક્ષા ભૂતગણ ઉરગા પશવઃ ધ્રુમાઃ વનસ્પતિ જગત, દ્રુમાઃ વનસ્પતિ જગત, અન્યે બીજા ઘણા, અન્યે બીજા ઘણા, ચ અને ચ અને વિવિધાઃ વિવિધ પ્રકારના, વિવિધ પ્રકારના, જીવાઃ જીવાત્મા, જીવાત્મા, જલ પાણી, જલ પાણી, સ્થલ જમીન, જમીન, નભ ઓક્ષઃ આકાશમાં રહેનારા અથવા પક્ષી, આકાશમાં રહેનારા પક્ષી, ગ્રહ ગ્રહો, ગ્રહો, વૃક્ષ પ્રભાવી તારા, વૃક્ષ પ્રભાવિત તારા, કેતવઃ ધૂમકેતુ, કેતુ, તારાઃ નક્ષત્રો, નક્ષત્રો, તડિતાઃ વીજળીનો ચમકારો,
તડિતા વીજળીનો ચમકારો સ્તનયિત્ન વહ વાદળનો ગડગડાટ. તનયના વહ વાદળનો ગડગડાટ સર્વમ બધું. સર્વમ બધું પુરુષઃ ભગવાન. પુરુષ ભગવાન એવ ઇદમ ખરેખર આ સર્વ. એવ ઇદમ ખરેખર આ સર્વ ભૂતમ જે સર્જાયું છે તે. ભૂતમ જે સર્જાયું છે તે ભવ્યમ જે સર્જાવાનું છે તે. ભવ્યમ જે સર્જાવાનું છે તે ભવત જે ભૂતકાળમાં સર્જાયું હતું તે. ભવત જે ભૂતકાળમાં સર્જાયું હતું તે ચ વળી. વળી યત જે. યત જે તેન ઇદમ તેમના વડે આ બધું છે. તેન ઇદમ તેમના વડે આ બધું છે આવૃતમ આવૃત. આવૃતમ આવૃત વિશ્વમ વિશ્વ. વિશ્વ વિતસ્તિતમ એક વેંત 9 ઇંચ. વિતસ્તિતમ એક વેંત 9 ઇંચ 9 ઇંચ અધિતિષ્ઠતિ સ્થિત રહે છે. અધિતિષ્ઠતિ રહે છે અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. મારા એટલે કે બ્રહ્માથી માંડીને તમે તથા શિવ સુધી જેટલા ઋષિ મુનિઓ તમારા પહેલા થયા છે તે દેવો, અસુરો, નાગ, મનુષ્ય, પક્ષી, પશુ, સરીસૃપ વગેરે તથા સમસ્ત બ્રહ્માંડોની બધી દ્રષ્ટિગોચર અભિવ્યક્તિઓ, ગ્રહ, નક્ષત્ર, ધૂમકેતુ, તારા, વીજળી, વાદળનો ગડગડાટ તથા ભિન્ન ભિન્ન લોકોના રહેવાસીઓ, ગંધર્વ, અપ્સરા, યક્ષ, રાક્ષસ, ભૂતગણ, ઉરગ, પશુ, પૂર્વજો, સિદ્ધ, વિદ્યાધર, ચારણ તેમજ અન્ય પ્રકારના જીવો, પક્ષી, પશુ તથા વૃક્ષ તેમજ બીજું જે કાંઈ હોઈ શકે એ બધું તેમાં સમાયેલું છે. એ સૌ ભૂત, વર્તમાન તથા ભવિષ્ય કાળમાં ભગવાનના વિરાટ રૂપ વડે આચ્છાદિત રહે છે, છતાં તેઓ પોતે આ બધાથી પર છે અને સદા એક વેંત જેટલા આકારના રૂપમાં રહે છે. યસ વ્રજરાની વિનીતા માતાજી વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. ભગવાન પોતાની આંશિક અભિવ્યક્તિ દ્વારા પરમાત્મા રૂપે 9 ઇંચથી વધારે માપવાળા નથી હોતા. તેઓ પોતાની ગુપ્ત શક્તિથી વિરાટ રૂપમાં વિસ્તરે છે. તેની અંદર સજીવ, નિર્જીવ પદાર્થોના વિભિન્ન પ્રકારમાં વ્યક્ત થયેલ બધાનો સમાવેશ થઈ જાય છે. જેવી રીતે મૂળભૂત સોનાના જથ્થાથી જુદા જુદા રૂપ આકારોમાં ઘડાયેલા ઘરેણાં ભિન્ન નથી હોતા, તેવી રીતે વિશ્વમાંની વ્યક્ત થયેલી વિવિધતાઓ ભગવાનથી ભિન્ન નથી. બીજી રીતે કહી શકાય કે ભગવાન સૃષ્ટિમાંનું બધું જ પોતાના નિયંત્રણ હેઠળ રાખનાર પરમેશ્વર છે. તેમ છતાં તે સર્વ વ્યક્ત થયેલ ભૌતિક સૃષ્ટિથી સર્વથા પૃથક સત્તા રહે છે. માટે ભગવદ્ ગીતા 9.4 અને 5માં તેમને યોગેશ્વર કહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ ઉપર બધું ટકેલું છે. તોય ભગવાન આવી બધી અભિવ્યક્તિઓથી ભિન્ન તથા તેમનાથી પર રહે છે. ઋગ્વેદના પુરુષ સૂક્તમાં ના મંત્રોમાં આ વિશે પુષ્ટિ થયેલી છે. એક જ સમયે ભેદ તથા અભેદનું તાત્વિક સત્ય તત્વજ્ઞાન ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પ્રતિપાદિત કર્યું હતું અને તે અચિંત્ય ભેદાભેદ તત્વ તરીકે પ્રસિદ્ધ છે. બ્રહ્મા, નારદ અને બીજા બધા એકી વખતે ભગવાન સાથે અભિન્ન તથા ભિન્ન છે. જેવી રીતે સોનાના દાગીના ગુણવત્તામાં સોનાના જથ્થા સાથે એક છે, પરંતુ દરેક સોનાનું ઘરેણું સોનાના જથ્થા સાથે પ્રમાણમાં ક્યારેય એક નથી, તેમ આપણે બધા ભગવાન સાથે એક અભિન્ન છીએ. સોનાના મૂળ જથ્થામાંથી અનેક દાગીના બનાવાય તો પણ તે ખલાસ થતો નથી, કારણ કે એ જથ્થો પૂર્ણમ અર્થાત સંપૂર્ણ હોય છે. પૂર્ણમમાંથી પૂર્ણમ ઘટાડીએ તો પણ પરમ પૂર્ણમ તો એ જ પૂર્ણમ રહે છે. આપણી વર્તમાન અધૂરી ઇન્દ્રિયો માટે આ સત્ય અચિંત્ય છે. તેથી ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ તેમના તત્વજ્ઞાનના સિદ્ધાંતની અચિંત્ય તરીકે વ્યાખ્યા કરી હતી.
અને ભગવદ્ ગીતા તથા ભાગવતમમાં સમર્થન થયું છે એમ શ્રી ચૈતન્ય મહાપ્રભુનો અચિંત્ય ભેદાભેદ તત્વનો સિદ્ધાંત પરમ બ્રહ્મનું સંપૂર્ણ તત્વજ્ઞાન છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ખૂબ સુંદર રીતે ભાવાર્થ વાંચ્યો, સચોટ અને સરસ શબ્દોમાં. નમઃ ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપ્રાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનીતિ નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપ્રદાયને ગૌર કથા ધામ દયા નગર ગ્રામતા હરિણી શિલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો અધ્યાયનું નામ શું છે? પુરુષયુક્તનું સમર્થન. તો અહીંયા આ અધ્યાયમાં કયા વિરાટ પુરુષની વાત થઈ રહી છે? ગર્ભોદક્ષાઈ વિષ્ણુ. શ્રી કૃષ્ણ ભગવાન. હા, ખૂબ સરસ, ધન્યવાદ. તો પુંસઃ એટલે અહીંયા આપણે પુરુષ નો અર્થ લેવાનો છે. ભાગવતમાં ઘણી ઘણી જગ્યાએ આ શબ્દ આવે છે, પરંતુ ચેપ્ટર વાઇઝ ઘણીવાર ઘણા શબ્દોનો અર્થ ચેન્જ થઈ જાય છે. જેવી રીતે પ્રભુપાદે નારાયણ શબ્દનો અર્થ એક જગ્યાએ નાર પ્લસ અયન છૂટી સંધિ પાડીએ તો નાર એટલે જળ અને અયન એટલે સ્થાન, રહેવું. તો દિવ્ય જળમાં ભગવાન શયન કરે છે એટલે માટે ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. એક જગ્યાએ પ્રભુપાદે નારાયણનો અર્થ આપ્યો છે કે નાર એટલે જીવ અને સ્થાન, અયન એટલે કે સ્થાન, આશ્રય સ્થાન. ભગવાન જીવોનું આશ્રય સ્થાન છે એટલા માટે ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. તો આવી રીતે ચેપ્ટર વાઇઝ શબ્દો જે છે એ ક્યારેક ક્યારેક શબ્દોના અર્થ ચેન્જ થતા હોય છે, પરંતુ આપણે અહીંયા પુંસઃનો અર્થ આપણે પુરુષ, મહાપુરુષ એ રીતે લેવાનો છે. તો આ શ્લોકમાં બ્રહ્માજી ભગવાનની વિભૂતિઓનું વર્ણન કરી રહ્યા છે. અને લગભગ બધી જ વસ્તુઓ બ્રહ્માજીએ કહી દીધી. આજના 13 થી 16 શ્લોકમાં, 12 થી 16 શ્લોકમાં બ્રહ્માજીએ બધું જ જણાવી દીધું કે ભગવાનમાં શું શું રહેલું છે. અને બધું જ ભૂત, વર્તમાન, ભવિષ્યકાળમાં ભગવાનમાં વિરાટ રૂપ વડે આચ્છાદિત રહે છે અને ભગવાન તેમનાથી પરે છે. તો ભગવદ્ ગીતાના 9.4 9મા અધ્યાયના 4થા શ્લોકમાં પણ ભગવાન આનું પ્રમાણ આપ્યું છે આપણને. કયો શ્લોક છે? મયા તતમિદમ સર્વમ જગદ અવ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્વ ઉપસ્થિતઃ. તો શું કે છે ભગવાન? કે આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. તો આ વિરાટ રૂપ જે આપણે આ સૃષ્ટિમાં દેખાઈ રહ્યું છે ભગવાનનું, એ સ્થૂળ વિરાટ રૂપ છે, ભગવાનનું સ્થૂળ સ્વરૂપ છે. અને ભગવાનમાંથી ઉત્પન્ન થયેલું છે બધું જ. એટલા માટે કોઈ વસ્તુ જે છે બધું જ બ્રહ્મ છે, પ્રકૃતિ પણ બ્રહ્મ છે, સત્ય છે. તો જ્યારે ભગવદ્ ગીતામાં અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે અર્જુનજીને, ત્યારે ભગવાન સ્વયં એમની સામે હાજર હતા. ઇવન અર્જુનજીના હૃદયમાં પણ હતા અને આ જગતમાં સર્વ વ્યાપક પણ હતા. તો આ છે અચિંત્ય ભેદ અભેદ. ને કે ભગવાન સ્વયં પોતે હાજર તો છે, પરંતુ અર્જુનજીના હૃદયમાં પણ છે. એવી રીતે સર્વ જીવોના હૃદયમાં પણ ભગવાન પરમાત્મા તરીકે છે. સર્વ વ્યાપક પણ અણુ અણુ અને પરમાણુમાં છે. અને ભગવાન પોતાના વ્યક્તિ સ્વરૂપમાં પણ છે. ભગવાન આટલા વિસ્તારો પોતાના કરે છે, આટલા અવતારો લે છે, પરંતુ ગોલોકધામમાં તો સ્વયં ભગવાન ત્યાં તો બિરાજમાન છે જ. તો આ જે છે એ વસ્તુ ચૈતન્ય મહાપ્રભુએ અચિંત્ય ભેદ અભેદ, જે આપણા ચિંતનથી પરે છે, આપણા વિચારોથી પરે છે, આ વસ્તુ આપણે સમજી શકતા નથી.
તો અહીંયા એ બ્રહ્માજી પણ એ વાતનું સમર્થન કરે છે અને ભક્તિ રસામૃત સિંધુમાં આ વાત કહેવામાં પણ આવી છે. તો પ્રભુપાદ આ ભગવદ્ ગીતાના શ્લોકમાં સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણના નામ, યશ, લીલા વગેરે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા સમજી શકાય નહીં. જે મનુષ્ય યોગ્ય માર્ગદર્શન હેઠળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તેને જ ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. અને બ્રહ્મ સંહિતાના 5.38 શ્લોકમાં પણ બ્રહ્માજીએ કહ્યું, પ્રેમાંજનચ્છુરિત ભક્તિ વિલોચનેન સંતઃ સદૈવ હૃદયેષુ વિલોકયંતિ ગોવિંદમાદિ પુરુષમ તમહં ભજામિ. તો જે કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે દિવ્ય પ્રેમનો ભાવ વિકસાવ્યો હોય તો તે સદા પોતાની અંદર તથા બહાર ભગવાન ગોવિંદના દર્શન કરી શકે છે. તો આપણે કેવી રીતે અંદર એટલે કેવી રીતે આપણા હૃદયમાં રહેલા પરમાત્મા, આપણને ઘણીવાર ભગવાન ચૈત્ય ગુરુ તરીકે પરમાત્મા તરીકે રહે છે આપણી અંદર અને ઘણીવાર આપણને અંતસ્ફૂર્ણા કરાવે કે ભાઈ તું આ રસ્તે નહીં જા, આ રસ્તે જઈશ તો ફંટાઈ જઈશ, હે ને. તો અને આ જગતની બહાર એટલે કે આ ભૌતિક જગતની કોઈ પણ વસ્તુમાં કૃષ્ણની શક્તિને જોઈ શકે છે કે જે ભક્તિમાં પરોવાયેલો છે. આપણે બધાએ ખૂબ નામાનિષ્ઠા પ્રભુને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા ઘટે કે આપણે આવા સંઘમાં આવી ગયા છે ત્યારે આ બધું ભગવાનને જાણી શકીએ છીએ. તો ઉદાહરણ તરીકે લઈએ કે મારી સામે એક અત્યારે ટેબલ પડ્યું છે. તો એ લાકડાનું ટેબલ જે છે એ વૃક્ષના લાકડામાંથી બને છે. વૃક્ષ ક્યાં ઉગે છે? પૃથ્વીમાં, એટલે કે માટીમાં. માટી ભગવાનની બહિરાંગા શક્તિ છે. તો અને વૃક્ષના પાલન પોષણ માટે હવા, પાણી, સૂર્યપ્રકાશ વગેરે જોઈએ જે એ ભગવાનની શક્તિ છે. તો અલ્ટિમેટલી ટેબલ છે એ ભગવાનની શક્તિથી બનેલું છે, પરંતુ એ ભગવાન નથી, બરાબર ને. તો શક્તિ અને શક્તિમાન અલગ થયા. તો આ ટેબલ પણ ભગવાનની શક્તિથી જ બનેલું છે અને ટેબલમાં એ ભગવાનની શક્તિ રહેલી છે. એ પ્રભુપાદ કહે છે કે એ ભક્ત જ જોઈ શકે છે. સેમ વે આ જગતમાં પણ ચર તથા અચર પ્રકૃતિમાં જે વૈવિધ્યો આવેલા છે એ બધું જ ભગવાનની શક્તિથી ઉદ્ભવ થયેલું છે. તો ભૌતિક જગતમાં જે કોઈ પણ ચર અચર વસ્તુઓ છે એ ભગવાનનું અવ્યક્ત સ્વરૂપ છે. એ ભક્ત જ જોઈ શકે છે. પ્રભુપાદ એ રીતે સમજાવી રહ્યા છે આપણને. તો આ અચિંત્ય ભેદાભેદ ભગવદ્ ગીતાના આ 9મા પોઈન્ટમાં 4થા શ્લોકમાં 9મા અધ્યાયના 4થા શ્લોકમાં બતાવેલું છે કે ભગવાનનું અવ્યક્ત રૂપમાં ભગવાન સર્વવ્યાપક રીતે છે. અણુ અણુ અને પરમાણુમાં પણ ભગવાન સર્વવ્યાપક છે. કાલે એક નામાનિષ્ઠા પ્રભુનું લેક્ચર સાંભળી રહી હતી તો એમાં એમને કહ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ ઓલ્સો અચિંત્ય ભેદાભેદ. તો એ ભગવદ્ ગીતા અને ભાગવતમ શું છે? ભગવાનનું શબ્દ સ્વરૂપ છે, પરમેશ્વરની વાણીની શક્તિ છે, તેથી અચિંત્ય ભેદાભેદ છે તેઓ સમજાવી રહ્યા હતા. અને એ ભગવાનનું શું છે? અવ્યક્ત સ્વરૂપ છે, ભગવાનનું શબ્દ સ્વરૂપ. ભગવાન સાકાર રૂપમાં આપણી અત્યારે સામે નથી પણ અવ્યક્ત રૂપમાં છે. તો પ્રભુપાદ પણ આ ભાવાર્થમાં સમજાવે છે કે સોનાનો જથ્થો અને એમાંથી બનાવેલા આભૂષણો બધા પ્રભુપાદ ખૂબ સુંદર ઉદાહરણો આપણે ઘણીવાર સમજી ગયા છીએ. અને સોનું અને સોનાના રજકણો, અગ્નિ અને અગ્નિના તણખલાઓ, મહાસાગર અને એમાંથી થોડુંક જળ જે આપણે હાથમાં લઈએ બિંદુ, તો એ બધા વારંવાર એમના લેક્ચરોમાં ઉદાહરણ આપે છે. સૂર્યના કિરણો પણ સૂર્યથી આવે છે પરંતુ એ સૂર્ય નથી. સૂર્ય વિભુ છે, કિરણો અણુ છે. સેમ વે ભગવાન વિભુ છે, આપણે અણુ છીએ. તો તેવી રીતે જીવાત્મા પણ ભગવાનથી અલગ નથી. ભગવાનનો જ અંશ છે પરંતુ ગુણવત્તામાં એક છે પરંતુ માત્રામાં એક નથી. તો ભગવાન સતચિત્ત આનંદ છે, એવી રીતે જીવાત્માનું સાચું સ્વરૂપ પણ સતચિત્ત આનંદ છે. ભગવાન ગુણોના ભંડાર છે અને અનંત શક્તિઓના ભંડાર છે. તો ભગવાન તો ક્રિએશન કરી શકે છે પણ આપણું ક્રિએશન, આપણે જીવાત્માઓ પણ ક્રિએશન કરી શકીએ છીએ પણ આપણું જે ક્રિએશન છે એ લિમિટેડ હોય છે, હે ને. તો ભગવાનની આપેલી શક્તિ મુજબ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને આ પ્રકૃતિના 24 તત્વોમાંથી
મનુષ્ય ઉપયોગ કરીને ઘણો ભૌતિક વિકાસ આપણે બધો કરી લીધો છે, પરંતુ એ ભગવાનની ક્ષમતાની તોલે ન આવી શકે. તો આપણે સ્વિમિંગ પુલ બનાવીએ ને ભગવાન સમુદ્ર બનાવી શકે છે, આપણે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ બનાવી શકીએ, પણ ભગવાન તો મલ્ટી પ્લેનેટરી સિસ્ટમ બનાવી દે છે. અને આપણે 1 GB 5 GB ની હાર્ડ ડિસ્ક બનાવીએ, પણ ભગવાન તો આખું ન્યુરો સર્જન, ભગવાને મગજ કેટલું જબરજસ્ત બનાવ્યું છે. એમાં કેટલું બી મગજને જેટલું આપણે એને એક્ટિવ રાખીએ એટલું મગજ વધારે કામ કરી શકે છે. તો આપણી ક્ષમતા જે છે એ લિમિટેડ છે, અને ભગવાનની જે ક્ષમતા છે એ અનલિમિટેડ છે. અને આપણી જે ક્ષમતાઓ છે એ ડિપેન્ડન્ટ છે. આપણે મકાન બનાવવું હોય કે બિલ્ડિંગ બનાવવું હોય તો આપણને ઈંટ, પથ્થર, રેતી, સિમેન્ટ, લોખંડ જોઈએ, મિસ્ત્રી જોઈએ, એનો પ્લાન આપણે બનાવવા માટે આપણે કેટલી મહેનત કરવી પડે છે. પરંતુ ભગવાનને કંઈ સર્જન કરવું હોય તો ભગવાન ઈચ્છા માત્રથી કરી શકે છે. તો ભગવાન ઇન્ડિપેન્ડન્ટ ક્રિએટર અને મેન્ટેનર છે. આપણે ભગવાન ઉપર નિર્ભર છીએ. એટલા માટે ભગવાનને સ્વરાટ કહેવામાં આવે છે. આપણો ટાઈમ થઈ ગયો છે, આપણે 5 મિનિટમાં પૂરું કરવાની કોશિશ કરશું. તો ભગવાનને સ્વરાટ કહેવામાં આવે છે. સ્વરાટ એટલે પૂર્ણપણે સ્વતંત્ર. આપણે શ્રીમદ ભાગવતમનો પહેલો શ્લોક બોલીએ છીએ, એમાં આવે છે ને શબ્દ જન્માધસ્ય યતો અન્વયાદિતરતશ્ચાર્થે સ્વ અભિજ્ઞા સ્વરાટ. તો આ સ્વરાટ શબ્દનો અર્થ શું થાય? પૂર્ણપણે સ્વતંત્ર. ભગવાન કોઈની ઉપર નિર્ભર નથી. ભગવાન પૂર્ણપણે સ્વતંત્ર છે. એ કંઈ પણ એમની ઈચ્છા મુજબ કરી શકે છે. આપણે બધા કેવા છીએ? ડિપેન્ડન્ટ છીએ ભગવાન ઉપર. તો આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે? સેવક અને સેવ્યનો. તો આપણે જે અત્યારે સૃષ્ટિનું સર્જન સમજી રહ્યા છીએ, એમાં આપણે જોઈ ગયા કે ભગવાને એમના નિજાનંદ માટે સૃષ્ટિનો વિસ્તાર કર્યો છે. એકો બહુશ્યામ. તો ભગવાન એકમાંથી અનેક રૂપમાં એમનો વિસ્તાર કર્યો, અને આપણે જોયું કે આધ્યાત્મિક જગત જે છે એ 3/4 જગત છે, અને ભૌતિક જગત છે 1/4 જગત છે. અનંત કોટી બ્રહ્માંડો, અસંખ્ય જીવો, અસંખ્ય બ્રહ્માઓ, અલગ અલગ બ્રહ્માંડોમાં અલગ અલગ બ્રહ્માજીઓ, અને અલગ અલગ ગ્રહો, નક્ષત્રો, તારાઓ, અલગ અલગ બ્રહ્માંડમાં અલગ અલગ સૂર્ય, અલગ અલગ ચંદ્ર. તો આ બધી તો થઈ ભૌતિક જગતની વાત. પણ આધ્યાત્મિક જગતમાં તો ગોલોકધામમાં, ગોલોક ચાટમાં આપણે ભણી ગયા કે વૈકુંઠમાં પણ અલગ અલગ કેટલાય ગ્રહો છે, અને એમાં અલગ અલગ અધિષ્ઠાતાઓ છે. તો ભૌતિક જગત કરતા આધ્યાત્મિક જગતમાં મુક્ત આત્માઓની સંખ્યા વધારે છે. હવે વિચારો, આટલું બધું ક્રિએશન થયા પછી પણ ભગવાનમાંથી કંઈ ઓછું થતું નથી. ભગવાન તો પૂર્ણના પૂર્ણ જ રહે છે. તો મૂળ ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ તો ગોલોક વૃંદાવન ધામમાં નિત્ય એમની આનંદ લીલામાં ચાલુ જ છે. પરંતુ ભૌતિક જગતનું સર્જન એમના એક અંશ દ્વારા થયું છે. ને આપણે જોઈ રહ્યા છીએ અત્યારે ગર્ભોદકશાહી વિરાટ રૂપ લે છે, અને ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે ભગવાન અણુ અણુને પરમાણુમાં વ્યાપ્ત રહે છે. એટલા માટે ભગવાનને અચિંત્ય કહેવામાં આવે છે, અને એમની લીલાઓ પણ અચિંત્ય છે. અને એટલા માટે ચૈતન્ય મહાપ્રભુએ આ ભેદ અભેદને અચિંત્ય ભેદાભેદ નામ આપેલું છે. અને ઘણીવાર માયાવાદીઓ અને નિર્વિશેષવાદીઓ આત્મા અને પરમાત્મા એક જ છે એવી ફિલોસોફી ધરાવતા હોય છે. પરંતુ એમાં સમાનતાનો ભાવ આવે છે. ને સમાનતાનો ભાવ આવે છે એટલા માટે સેવાનો ભાવ જે છે એ નાશ પામે છે. કેમ કે ઇક્વાલિટી આવી ગઈ હે ને, કે ભાઈ આપણે જ ભગવાન છીએ તો સેવા કેમ કરવાની, એવો ભાવ આવી જાય છે. પરંતુ જ્યાં સુધી જીવ પોતાની સાચી સ્વરૂપ અવસ્થાને ઓળખી શકતો નથી, ત્યાં સુધી આ શરીર રૂપી યંત્રમાં ફસાયા કરે છે. પરંતુ આપણું અંશનું કાર્ય છે પૂર્ણની સેવા કરવાનું. તો આ અચિંત્ય ભેદાભેદની ફિલોસોફીમાં સેવાની પ્રધાનતા છે, અને માયાવાદ ફિલોસોફીમાં સેવક અને સ્વામીના સમાન બનવાની ધારણા ધરાવે છે. તો સેવક અને જો સેવક સ્વામી બની જાય તો દાસત્વની ભાવના જ રહે નહીં. એટલા માટે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથપુરી ગયા પહેલી વાર, ત્યારે સાર્વભૌમ ભટ્ટાચાર્યજીને એમને ષડભુજ રૂપ બતાવેલું હતું. સાર્વભૌમ ભટ્ટાચાર્યજીએ 10 દિવસ સુધી ચૈતન્ય મહાપ્રભુને, જેને કહેવાય ને કે નિરાકારનું ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે, એનું જ્ઞાન આપી રહ્યા હતા. પરંતુ
10 દિવસ સુધી ચૈતન્ય મહાપ્રભુ સાંભળતા રહ્યા. પછી સાર્વભૌમ ભટ્ટાચાર્યજીને એમ લાગે છે કે ભાઈ આ ભગવાનને ખબર પડે છે કે નથી પડી રહી, સમજી રહ્યા છે કે નથી સમજી રહ્યા. તો એક દિવસ પૂછે છે કે તમને આ બધું સમજમાં તો આવે છે ને કે ભાઈ ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે? તો ચૈતન્ય મહાપ્રભુ હા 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 કરી અને સમજાવી કે હા સમજ પડી રહી છે. પરંતુ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે ભાઈ ભગવાન નિરાકાર નિર્ગુણ નિરાકાર નથી, ભગવાન સાકાર રૂપમાં છે. આ ખૂબ સુંદર ચૈતન્ય ચરિતામૃતમાં લીલા આવે છે. અત્યારે હું ટાઈમ થઈ રહ્યો છે એટલે આપણે શોર્ટમાં સમજી રહ્યા છીએ. પરંતુ એ પછી સાર્વભૌમ ભટ્ટાચાર્યજી કહે છે કે ભગવાન સાકાર રૂપમાં છે, તો પછી તમારી પાસે પ્રમાણ શું છે? તમારી પાસે પ્રમાણ હોય તો આપો. તો ચૈતન્ય મહાપ્રભુજી સાર્વભૌમ ભટ્ટાચાર્યજીને એમનું ક્ષળભુજ રૂપ બતાવે છે. અને ક્ષળભુજ રૂપમાં રામ, કૃષ્ણ અને ચૈતન્ય મહાપ્રભુ ત્રણેય સ્વરૂપમાં એમને દર્શન થાય છે. અને એ પછી સાર્વભૌમ ભટ્ટાચાર્યજી ખૂબ સુંદર મહાપ્રભુજીના ભક્ત બની જાય છે અને ખૂબ મોટા, ખૂબ સરસ ભક્ત વૈષ્ણવ દિયોટી બની જાય છે. તો આ રીતે નિરાકારવાદીઓ જે છે, માયાવાદીઓ છે, એ ફિલોસોફી એ લોકો એમ સમજે છે કે ભાઈ ભગવાન નિરાકાર છે. પરંતુ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ આ સૃષ્ટિનું સર્જન ચાલી રહ્યું છે ને વિરાટ રૂપમાં આપણે સમજી રહ્યા છીએ કે આ ભગવાનનું સાકાર રૂપ પણ છે, વ્યક્તિ રૂપ પણ છે. એનું શબ્દ પ્રમાણ અત્યારે આપણે સમજી રહ્યા છીએ. તો માનવ જીવનની પૂર્ણતા ત્યારે જ સમજાય છે કે જ્યારે મનુષ્ય પરમેશ્વરની સેવામાં લાગેલો રહે અને પરમેશ્વર સાથે જ્યાં સુધી સંબંધિત ન હોય ત્યાં સુધી આ વિશ્વમાં કોઈ પણ જાતની સેવા હોય, એ પછી સામાજિક હોય, રાજકીય હોય, જ્ઞાતિ સેવા હોય, આંતરરાષ્ટ્રીય અથવા તો આંતરિક ગ્રહ કેમ ન હોય, પરંતુ એ અધૂરી જ રહેવાની છે. જ્યારે પરમેશ્વર સાથે આપણે બધી વસ્તુ સંકળાયેલી હશે ત્યારે એમની અંશરૂપ બધી જ વસ્તુઓ પણ આપોઆપ સંપૂર્ણ બને છે. તો જ્યાં સુધી પૂર્ણની સેવામાં અંશ જે છે, આપણે બધા પૂર્ણની સેવામાં જોડાયેલા રહીશું. પરંતુ જો ભગવાનનો અંશ સેવામાંથી ચ્યુત થાય છે અને એની સૈદ્ધાંતિક અવસ્થા જે છે, સ્વરૂપ અવસ્થા છે, એ ખોઈ બેસે છે અને આ અસત અને અવિદ્યારૂપી માયાજાળમાં ફસાઈ જાય છે અને મન અને ઇન્દ્રિયો દ્વારા સંઘર્ષ કરે છે. તો અચિંત્ય ભેદાભેદનો જે ફિલોસોફી છે એ ચૈતન્ય મહાપ્રભુએ આપી કે ભગવાન વ્યક્તિ રૂપમાં તો છે જ, પરંતુ સર્વવ્યાપક રૂપમાં પણ ભગવાન એમના અવ્યક્ત રૂપમાં પણ વ્યાપેલા છે. તો ભેદ અને અભેદ, અને એને ચૈતન્ય મહાપ્રભુએ અચિંત્ય કહ્યું, કેમ કે એ આપણે આપણી સ્થૂળ ભૌતિક ઇન્દ્રિયો દ્વારા સમજી શકતા નથી. એના માટે આપણે ગુરુનું માર્ગદર્શન જોઈએ, શાસ્ત્રોનું માર્ગદર્શન આપણે જ્યારે ગુરુ દ્વારા લઈએ ત્યારે આપણને આ બધું સમજાય છે. તો આ સાથે આપણે આજના ક્લાસનો એન્ડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ બધાને. અમરીશ પ્રભુ. ઓ માતાજી, કાલે 11 છે અને કાલે ગીતા જયંતિ છે. હા, યસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. યસ, થેન્ક યુ માતાજી. તો આવતીકાલે 11 છે અને ખૂબ મોટો દિવસ છે, ગીતા જયંતિ. તો આપણે બધા એ દિવસે ખૂબ સુંદર રીતે ભક્તિ વધારે કરીએ અને જો બને ને તો પછી આપણા ભગવદ્ ગીતાના 700 શ્લોક છે આપણા ઠાકોરજી કે આપણે તમારા ઘરમાં જે પણ વિગ્રહ હોય ભગવાનના, એની સામે આપણે બેસી અને બોલવું જોઈએ. તો આ અગત્યનું છે, ભગવાનને ખૂબ ગમે છે. તો આ રીતે કરવું જોઈએ. તો જો ટ્રાય કરજો. અને આપણે ગીતા જયંતિ છે
આવતીકાલે 11 છે, તો વધારે માળા કરીએ અને ભક્તિમય આપણો દિવસ રહે એવી ખૂબ ખૂબ અભિલાષા સાથે આપણે ક્લાસનો એન્ડ કરીએ. યસ, અમરીશ પ્રભુ કોઈ છે સુદામા સેવામાં? સુદામા સેવામાં કોઈ નથી. ઓકે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. પ્રણામ, દંડવત.